નમસ્તે, ગામઠી કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવશું કોલ્ડ કોફી। તો ચાલુ કરીએ આજની રેસીપી। કોલ્ડ કોફી બનાવવા માટે મેં અહીંયા ઇન્સ્ટન્ટ કોફી પાવડર લીધો છે 1 ચમચી। એમાં 1 ચમચી જેટલું ગરમ પાણી નાખી અને મિક્સ કરી લેશું। એક મિક્સર જાર લેશું, એમાં આપણે 1.5 કપ જેટલું દૂધ નાખશું। ત્યારબાદ એમાં 1 ચમચી જેટલી ખાંડ, કોફી મિક્સ, આઈસ ક્યુબ અને 1 સ્કૂપ જેટલું વેનીલા આઈસ્ક્રીમ નાખશું। બધું વ્યવસ્થિત મિક્સ કરી લેશું। કોફી ગ્લાસમાં ભરાઈ ગઈ છે, એની ઉપર આપણે થોડેક કોફી પાવડર નાખશું। તો તૈયાર છે આપણી કોલ્ડ કોફી। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો। બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવો। કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો। આવજો।